साबरकांठा जिल्लाना ईडरमां ईडर नगरपालिका द्वारा प्रधानमंत्री आवास योजना अंतर्गत बीएलएससी घटक हेठळ પોતાના ઘરનું સ્વપ્ન સાકાર થયેલા લાભાર્થીઓને આવાસ યોજનાના મંજૂરીપત્ર વિતરણ સમારંભ યોજાયો હતો. ઈડર નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના લાભાર્થીઓને મંજૂરી પત્ર આપવાના આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો અને આગેવાનો દ્વારા દીપ પ્રગટાવી પધારેલ મહેમાનોનું ફૂલ અને બુકે આપીને સ્વાગત કરી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં ઈડર નગરપાલિકા વિસ્તારના ઘર વિહોણા અને કાચા મકાન ધારકોને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બીએલસી ઘટક હેઠળ પોતાના ઘરનું ઘર બનાવવાનું સ્વપ્ન સાકાર થયું છે, જે અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજનાના 110 લાભાર્થીઓને વ્યક્તિગત સહાય રૂપિયા 3.50 લાખ મંજૂર થતા ઈડર સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ ખાતે આવાસ યોજનાના મંજૂરીપત્રનું વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા. ત્યારે ઈડરના ધારાસભ્ય હિતુ કનોડિયા દ્વારા શાબ્દિક સંબોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આવાસ યોજનાના લાભાર્થીઓને પધારેલા સદસ્યો અને પદાધિકારીઓના હસ્તે મંજૂર થયેલા આવાસ યોજનાના લાભાર્થીઓને મંજૂરીપત્રો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઈડર વડાલી ધારાસભ્ય હિતુ કનોડિયા, ઈડર નગરપાલિકાના પ્રમુખ જસવંત કુમારી કુંપાવત, ઉપપ્રમુખ આવાસ યોજનાના ચેરમેન, સદસ્યો અને નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઘર મળે, ઘરનું ઘર મળે, એ સ્વપ્નું આપણા ભારત દેશના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી સાહેબે જોયું છે અને દરેક રાજ્યની અંદર ખૂણે ખૂણેથી કોઈ ઘર વિહોણા ના રહે એની એમને ચિંતા છે. સંવેદનશીલ સરકાર છે અને એટલા જ માટે આજે ઈડરની અંદર 110 લાભાર્થીઓને ઘર મળ્યા છે. અમારા વડાલીની અંદર 154 લાભાર્થીઓને ઘરના પ્રમાણપત્ર આપ્યા છે. એટલે આવી જ રીતે આ જે યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના છે, ખૂબ પવન વેગથી આગળ વધી રહી છે. એક સમય એવો આવશે કે કોઈ ઘર વિહોણું નહીં હોય અને સરસ રીતે આયોજન બંધ કેવી રીતે 3.5 લાખ રૂપિયા જેવી રકમ લાભાર્થીઓને મળે એ સરકાર ખૂબ સરસ રીતે બધા અધિકારીઓ સાથે મળીને એક આયોજન કરેલું છે અને અમારા ઈડર વડાલીની પ્રજા ખૂબ ખુશ છે. પ્રફુલ બારોટ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ, ઈડર.